હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું તુરિયાનું શાક. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા તુરિયાના શાક કરતાં આજે અલગ પ્રકારનું આપણે શાક બનાવવાનું છે. તો અહીંયા મેં તમે જુઓ કે મોટી સાઇઝના 2 તુરિયા લીધા છે. વજનમાં જોઈએ તો 500 ગ્રામ છે અને તુરિયા એકદમ કૂણા છે અને અંદર પણ તમે જોઈ શકો છો કે બિલકુલ બિયા નથી. બને ત્યાં સુધી તુરિયા છે ને આવી રીતના એકદમ તાજા અને કૂણા લેવાના અને આ રીતના પાતળા લેવાના. વધારે જાડા તુરિયા હશે ને તો એની અંદર બિયા પણ મોટા હશે, એટલે શાક ખાવામાં બિલકુલ મજા નહીં આવે. આ રીતે કૂણા તુરિયાનું શાક સ્વાદમાં એકદમ મીઠું થાય છે. એટલે મોટી સાઇઝનું તુરિયું છે ને તો મેં 3 ભાગ કરેલા છે. હવે તુરિયાની છાલ ઉતારી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા તુરિયાની છાલ ઉતારી લીધી છે અને નાના પીસમાં સમારી લેશું. ફ્રેન્ડ્સ, આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદમાં હું તમારી સાથે અનેક શાકની રેસીપીઓ શેર કરતી હોય છું અને મારા વ્યુઅર્સને બધા શાકની રેસીપી ખૂબ જ પસંદ છે. મારા બનાવેલા શાકથી તમારું શાક તમે કઈ રીતે અલગ બનાવો છો એ પણ મને કોમેન્ટ કરી અને જણાવજો. તો આ રીતે આપણે બંને તુરિયાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તુરિયા સમારી લીધા છે. હવે અહીંયા તુરિયાની છાલનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તમે ઈચ્છો તો આ તુરિયાની છાલનો સંભારો બનાવી શકો છો અને આયુર્વેદિક દ્રષ્ટિએ પણ આ તુરિયાની છાલ ખૂબ જ ઉપયોગી છે. તમે આ છાલને સૂકવી અને કોઈ પણ કઠોળમાં ઉમેરશો ને તો કઠોળમાં ક્યારેય પણ જીવાત નહીં પડે. હવે છાલનો ભાગ એક બાજુ રાખી દેશું અને શાક બનાવી લેશું. પણ શાક બનાવતા પહેલાં આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો અહીંયા ખાંડણીમાં આપણે 6 કળી લસણ ઉમેરશું. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. લસણ સાથે ચપટી મીઠું ઉમેરી અને પહેલાં લસણ ખાંડી લઈએ, પછી બાકીના મસાલા ઉમેરશું. લસણ થોડું ખાંડી લીધું છે. હવે લસણ સાથે જ 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી તલ અને 1 ચમચી સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. ફ્રેન્ડ્સ, શાક અલગ રીતે બનાવવાનું છે તો શાકનો મસાલો પણ અલગ બનાવવો પડે ને. બધું જ ખાંડી અને સરસ મિક્સ કરી લેશું. હવે મસાલા સાથે આપણે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું અને એ પણ થોડું ખાંડી અને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં ચપટી જીરું અને ચપટી જેટલી જ રાઈ ઉમેરશું. રાઈ જીરું કકડે એટલે 1 લીલા મરચાંના ટુકડા ઉમેરશું અને સાથે થોડી હિંગ પણ ઉમેરી દઈશું. વઘાર સરસ કકડી ગયો છે. સમારી રાખેલા તુરિયા ઉમેરી દઈશું અને વઘાર સાથે સરસ મિક્સ કરી દઈશું. તુરિયા વઘાર સાથે સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે મસાલા કરી લઈશું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. હળદર અને મીઠું આપણે તુરિયા સાથે સરસ મિક્સ કરી દઈશું. અહીંયા હળદર મીઠું તુરિયા સાથે મિક્સ કરી દીધું છે. તુરિયામાં ઓલરેડી ખૂબ જ પ્રમાણમાં પાણી હોય છે, એટલે અત્યારે પાણી ઉમેર્યા વગર તુરિયાને આપણે સરસ બફાવા દેશું. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું ને એટલે તુરિયામાં રહેલું બધું જ પાણી છૂટું પડી જશે. 2 થી 3 મિનિટ પછી અહીંયા ચેક કરીએ તો તમે જુઓ કે તુરિયામાંથી પાણી છૂટું પડવા માંડ્યું છે. હવે આ ટાઈમે જે આપણે મસાલો બનાવીને રાખેલો છે ને એ બધો મસાલો કડાઈમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે આ શાકમાં એવી વસ્તુ ઉમેરવાની છે ને કે જે લોકોને તુરિયાનું શાક ખાવું પસંદ નહીં હોય ને એને પણ આ તુરિયાનું શાક એકદમ ફેવરિટ થઈ જશે. એટલું સરસ આ શાક તૈયાર થશે. હવે અહીંયા તમે જુઓ કે આપણે તૈયાર કરેલો મસાલો તુરિયા સાથે સરસ મિક્સ કરી દીધો છે. હજી આ તુરિયામાં આપણે પાણી ઉમેરવાની જરૂર નથી. ફરી પાછી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું ને એટલે જેટલું પાણી હશે ને એટલું છૂટું પડી જશે અને તુરિયા આપણા થોડા સોફ્ટ થઈ જશે. ફરી 2 થી 3 મિનિટ પછી જોઈએ તો અહીંયા તમે જુઓ કે તુરિયામાં રહેલું બધું જ પાણી સરસ છૂટું પડી ગયું છે. અહીંયા તમે જુઓ કે તુરિયા 30 થી 40% જેટલા કૂક પણ થઈ ગયા છે. હવે તમને આગળ કહેલું એમ કે આજે આપણે શાક એક અલગ રીતે બનાવવાનું છે. તો શાકમાં ઉમેરવા માટે અહીંયા મેં 1/4 કપ મગની મોગર દાળ 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધેલી અને તમે જુઓ કે દાણો હાથેથી કટ કરતાં આરામથી કટ થઈ જાય છે. મગની દાળને પલળતા વધારે સમય નથી લાગતો, એટલે કલાક પહેલાં તમે પલાળી દેશો ને
તો પણ દાળ સરસ પલળી જશે. હવે દાળમાં રહેલું બધું જ એક્સ્ટ્રા પાણી અલગ કરી લેશું અને પલાળેલી દાળ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. હવે દાળ પણ આપણે તુરિયા સાથે સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હું મારા દરેક શાકની રેસીપીમાં ટકોર કરતી હોઉં છું કે શાકમાં પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની. મસાલા સાથે તમારું શાક પ્રોપર સંતળાઈ જાય ને તો જ તમારા શાકનો સરસ સ્વાદ આવશે. ઓછા મસાલામાં પણ તમારું શાક વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. હવે મગની દાળ પણ આપણે પાણી ઉમેર્યા વગર થોડી વાર આ રીતે બફાવા દેશું. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, નહીંતર મગની દાળ તળિયે ચોંટી જશે. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જુઓ કે બધું જ તેલ છૂટું પડી ગયું છે અને મગની દાળ તુરિયા સાથે સરસ સેટ થઈ ગઈ છે. એક વખત બધું સરસ મિક્સ કરી લેવાનું. શાકમાં આપણે થોડું ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરવાથી કુકિંગ પ્રોસેસ ધીમી નહીં પડે અને શાક તમારું ઝડપથી તૈયાર થશે. અહીંયા તમે જુઓ કે આપણે શાકને મસાલા સાથે સરસ સાંતળી લીધેલું. પાણી ઉમેરવા છતાં પણ શાકનો તેલ અને મસાલો આ રીતે ઉપર આવી ગયો છે. હવે ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું એટલે મગની દાળ સરસ બફાઈ જાય. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે બધો જ તેલ મસાલો સરસ છૂટો પડી ગયો છે અને આપણે તુરિયા અને મગની દાળ ચેક કરીએ ને તો મગની દાળ અને તુરિયા પણ સરસ બફાઈ ગયા છે. જુઓ, ચમચીથી કટ કરતાં તુરિયું પણ કટ થઈ જાય છે અને મગની દાળ પણ સરસ મેશ થઈ જાય છે. તુરિયાનું શાક બનાવતા પહેલાં તુરિયાને એક વખત ચાખી લેવાના. ઘણી વખત તુરિયા કડવા પણ હોય છે, એટલે શાક બનાવતા પહેલાં ચાખવા ખૂબ જરૂરી છે. હવે છેલ્લે શાકમાં 1 ચમચી ધાણા જીરું ઉમેરશું, અડધી ચમચી ખાંડ ઉમેરશું. ખાંડ તમને પસંદ હોય તો જ ઉમેરવી, ગળાશ પસંદ ના હોય તો નહીં ઉમેરવાની. અને થોડો લીંબુનો રસ ઉમેરશું. મગની દાળ સાથે અત્યારે આપણે તુરિયાનું શાક બનાવેલું છે એટલે થોડું ખાટું મીઠું અને ચટપટું હશે ને તો વધારે સરસ લાગશે. અને થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. બધું સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું આપણું આ તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા મસાલા સાથે નવી રીતે બનેલા તુરિયાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.